આવી જાય અને કોઈ પૂછી લો આ કરી દે બાપ અને તી જરા તું જોતી નો દે બાપ એ તો કેલા ફોટ લાગી આ બસ મારી હાડેલી કેવી કે માં ગાંડી તમને પૂછી હું બાર ગામના બારોટા ખેલું છું માં તમારા તલવાર અને ત્રિશુલ તારા મઢમાં રાખું છું માં ગાંડી સદાય મારી ભેડે રહેજો. અરે બેટા મૂળ આ ઓખામાં તો શું પણ આ ધરતી પર ગમે ત્યાં જા તોય તારો વાળ પણ વાંકો થવા દઉં તો આ ગાંડી દેવને કોઈ ઓળખે નહીં બેટા. અરે માડી કોક દીક મને ગરમી વેળા પડે ત્યારે માડી મારી વારે આવજો. જા બેટા મૂળ જા તારા જીવનમાં ગમે તેવી વસની વેળા પડે બસ એક વાર તારી આ ગાંધી દેવને યાદ કરજે. તરત તારી વારે આ ધરતી પર ન આવું તો હું ગાંધી દેવ ન કહેવાઉં. હે માં આ ઓખાની અંદર સેજક નામનો બાદશાહ ઉતર્યો છે અને મારી ભોળી પ્રજાને રંધાડે છે. માડી હું તો નથી ડરતો પણ મારા માણસો ડરે છે. જા મુરુ તને ધરતી પર કોલ દઉં છું કે ઓખામાં જઈ શેરડી પીલવાનો કિચુડો માંડ. જેમ શેરડી પીલાય એમ સેજકના બાદશાહને નો પી જાઉં તો ઓખાના મંડાણની ગાંડી દેવ નો કહેવાઉં. બહુ સારું મળી. ઓખાની અંદર ચીચડો મારનાર તું કોણ? આ ખીચડો મારનાર હું બારવટીયો મોડું માણેક છું. હે ગુરુ તને તો ખબર છે કે આ ઓખાની અંદર સેજક બાદશાહનું રાજ ચાલે છે. અહીંથી તારો ચીચડો ઉઠાવી લે નહીતર તો શું કરી લઈશ? હે મુરુ તને અને તારા ચીચુડાને બેને દરિયામાં ફેંકી દઈશ. તો મારી આ તલવારના એક જ ઝાટકે તારું મસ્તક જુદું કરી નાખીશ. આ બાદશાહ મને નહીં પહોંચવા દે. હે માં ગાંડી મારી વારે આવજો. હે મારા રસ્તામાં આડી આવનાર તું કોણ? હું કોણ છું એ તો હવે તને ખબર પડશે.
અરે મૂળું, મારું નામ લઈને તું બારવટું ખેંચે ને જ્યારે જાંગીલા વાગતા હોય ને ત્યારે મને ગાંડીને યાદ કરજે. જો તારી વારે ન થાવ તો આ ધરતી પર હું ગાંડી દેવ ન કહેવાઉં. જો બેટા, કાયમ ધર્મના રસ્તે જ ચાલજે. અધર્મના રસ્તે ક્યારેય ન જાતો. કદી કોઈ ગરીબની આંતરડી ન દુભાવતો. આ ગાંડી દેવની આટલી શીખ યાદ રાખજે. હા માં, હું સદાય યાદ રાખીશ. અરે ભેરુ, પાટણપતિ ભેરોસિંહ અંગ્રેજીનો ખટપટીયો છે. મારી કોઈ પણ બાતમી અંગ્રેજીની સાથે પહોંચાડે છે. તો આપણે અત્યારે પાટણ પર ત્રાટકી અને એની રયતને લૂંટી લઈ ખુદ ભેરોસિંહ મારી સામે આવશે. ખબરદાર, એક ડગલું પણ આગળ વધી છે તો આ બંદૂકના ભડાકે તને વીંધી નાખીશ. તારા અંગ પર જેટલા ગળેણા છે તે ઉતારી મને આપી દે. અરે બાપુ, હું તો તમારી દીકરી સમાન ગણાઉં. દીકરીના ઘરેણા ન ઉતારાય હો. દીકરી તો તું ભૈરવસિંહના રાજની, મારા ઓખાની નહીં. ઉતાર તારા ઘરેણા. અરે કહી દીજે તારા ભૈરવસિંહને કે ઘરેણા જોતા હોય તો ઓખા આવીને લઈ જાય. મને ખબર જ હતી કે તું પીઠ પાછળ જ ઘા કરીશ. અરે ખરો મળદ હોત તો સામે આવું તો. અરે ભૈરવસિંહ, તને અહીં લાવવા માટે તો આ રયતને લૂંટી હતી. તો ગોરા અક્ષરોને મારી બાતમી આપતો હતો તો તને આ મૂળના મોસનું પાણી દેખાડી દઈશ. અરે મૂળું, તું નથી આવ્યો. આ તારું મોત તને અહીં ખેંચી લાવ્યું છે કે સામે ચાલીને સિંહના મોઢામાં હાથ નાખ્યો છે. હે ભૈરવસિંહ, સિંહના મોઢામાં તો સિંહ જ હાથ નાખે, શિયાળિયા નહીં. અરે તારું મોત તો હું કાગડા કૂતરાથી પણ બદતર કરીશ. તું મારા પરિવારને દબાવે તો હે ગાંધી, તારામાં તાકાત હોય તો મારો સામનો કર. નક્કી મારા હાથે પેલા તારું મોત લાગે છે તો યુદ્ધ કર મારી સાથે.
ઈ જેની અંબેનો આગેવાન ભૂતલો કે દાદા એ તારી ભાગલાની વાયને આ તો ધ્રુજાવું નહીં ને તો હું બાબરો ફૂટી એ ભૂજાઈ ના એ બાબરા આજ ભાગલાની વાવને ભૂજાઈ ના હું ગાંડી ગેલ તારા બાપ ભાઈઓ અને તારી માને મારનાર ગાંડી ગેલ નહીં જાની નહીં તને મારી અને તારું લોહી પી ગઈ તારા ભાડલાને છાતા નજર કરી નથી હું બાબલો અરે બાબરા વિનાશ તાળે વિપરીત બુદ્ધિ તને તારું અભિમાન ભાન ભૂલવાડે છે હવે તારું મોત નજીક છે હું બાબલો યે જેલી યુદ્ધ કરવા તૈયાર થાય માર તારેથી મારો વાળ પણ વાપરો થાય મારી મારીને તું મને કેટલો મારી હું બાબલો
ઉતર્યો છે. ચારણ જોગી, ચાલ તું આગળ ને હું પાછળ. અમારી આ દત્ત રાક્ષસને ચપટીમાં ચોળી નાખું. રાકેશ બુઆ, જો તારી છોડીઓ મારી છોકરી આવી જાવું નથી હોય અને જો કાનપણના મંડળમાં જો ભાજી આપતા ભાજી મળે ને, રાકેશ બુઆ તો તારી છોડીઓ બધું મળી ગયો. અને તે તારા માં ચાકરીના ઢેર તે તારી સાઉન્ડ ને દબાઈ હોય અને જો અહીંયા હાલ કરતા તો હાલી નો નીકળે ને એ રામે જોવા તો તારી સાઉન્ડ ન હોય બા છોટી લેતી ઉતર જે માઉદાવરા કેંગે રાકે ભુવા તારી જાવું ન કેંગે હે રાકે ભુવા આ તો હોય મને કામ છે પણ તમે અહીંયા કામનું બેસમાં વયો જાય અને અહીંયા મને જાવું ને યાદ કર અને જો હાલ કરતા એક વાત તો હાલી નો નીકળું ને બાપ હે જેની તો રાકે ભુવા તારી જાવું